હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ પતલી, ક્રિસ્પી, સાથે સાથે ખાવામાં સોફ્ટ અને ખસ્તા એવી તલની ચીક્કી બનાવવાની રેસીપી. આજે આપણે ખાંડનો યુઝ કરીને તલની ચીક્કી બનાવશું. જો તમારી ગોળની ચીક્કી પરફેક્ટ ના બનતી હોય તો કોઈ પણ પાયો લેવાની માથાકૂટ વગર એકદમ સહેલી રીતથી જો તમે ફર્સ્ટ ટાઈમ બનાવશો તો પણ એકદમ પરફેક્ટ બનશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. તલની ચીક્કી બનાવવા માટે આપણે પરફેક્ટ માપ જોઈ લઈએ. તો અહીંયા મેં 1.5 વાડકી સફેદ તલ લીધા છે. તલને મેં એકદમ સારી રીતે ક્લીન કરી લીધા છે. કોઈ પણ કાંકરી કે કચરો ના આવે એનું ખાસ ધ્યાન રાખવું. તો તમે કોઈ પણ વાડકીનું માપ સેટ કરી શકો છો. ત્યારબાદ હવે એની સામે મેં 1 વાડકી ખાંડ લીધી છે. જે વાડકી મેં તલ લેવા માટે યુઝ કર્યો હતો એ જ વાડકીનો મેં યુઝ કરીને 1 વાડકી ખાંડ લીધી છે. તો ચીક્કી માટેનું એકદમ પરફેક્ટ માપ છે. હવે આપણે તલને શેકી લેવાના છે. તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકી તલ ઉમેરી તલને મીડિયમ ફ્લેમ ઉપર આપણે એકદમ સારી રીતે શેકી લેવાના છે. તલ તમે શેકીને ઉમેરશો તો એકદમ સરસ ચીક્કી આપણી ખસ્તા બનશે. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે 3 થી 4 મિનિટ સુધી તલને શેકી લેવાના છે. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરી તલને પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડા થવા માટે મૂકી દઈશું. તલ ઠંડા થાય છે ત્યાં સુધી આપણે બીજી પ્રિપરેશન કરી લઈએ. તો અહીંયા મેં ફ્લોરને એકદમ સારી રીતે ક્લીન કરી લીધો છે. એને આપણે ઓઇલથી ગ્રીસ કરવાનો છે. તમે કિચનનું પ્લેટફોર્મ હોય એના ઉપર પણ ચીક્કી બનાવી શકો છો અથવા તો કોઈ ચોપિંગ બોર્ડનો પણ યુઝ કરી શકો છો. તમારે જ્યાં બનાવવી હોય એ એરિયાને તમારે તેલ વડે એકદમ સારી રીતે ગ્રીસ કરી લેવાનું છે. ખાસ ધ્યાન રાખવું, એકદમ ક્લીન કરી ત્યારબાદ જ ગ્રીસ કરવું. ગ્રીસ થઈ જાય ત્યારબાદ આપણે વેલણ ઉપર પણ તેલ લગાવી લઈશું. તમે ઘી પણ લગાવી શકો છો. આ બધી જ પ્રિપરેશન આપણે ચીક્કી બનાવવાનું સ્ટાર્ટ કરીએ એની પહેલાં કરી લેવાની છે. બિકોઝ ચીક્કી બની જશે પછી આ બધી જે એક્ટિવિટી કરવાનો ટાઈમ તમારી પાસે ના રહેશે અને તમારું મિશ્રણ છે એ જામી જશે. હવે આપણે ચીક્કી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકી એમાં આપણી જે ખાંડ છે એ ઉમેરી દઈશું અને આપણે કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે. અત્યારે તમને ખાંડ આખી લાગે છે પણ તમે જેમ જેમ હલાવતા જશો તેમ તમારી ખાંડ પીગળતી જશે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે. બે થી 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો ખાંડ આપણી મોઇશ્ચરવાળી થઈ ગઈ છે અને એના થોડા ગઠ્ઠા જામી ગયા છે. તમે વધુ 1 મિનિટ હલાવશો એટલે ખાંડ આ રીતે તમારી મેલ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો આપણી સુગર જે છે એકદમ સારી રીતે મેલ્ટ થવા લાગી છે. ધ્યાનમાં રાખવાનું છે ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખશું અને કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે. તો ઓલમોસ્ટ આપણી 99% જેટલી બધી જ ખાંડ પીગળી ગઈ છે. આપણે વધુ 1 મિનિટ બોઇલ કરશું. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું મિશ્રણ બનીને તૈયાર છે. આપણે આમાં કોઈ પણ જાતની ચાસણી લેવાની જરૂર નથી. બસ ખાંડ પીગળી જાય અને આ ટેક્સચર આવી જાય, બ્રાઉન થઈ જાય એટલે આપણા તલ જે છે શેકેલા એ આપણે ખાંડમાં ઉમેરી દઈશું. ગેસની ફ્લેમને બંધ કરીને મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમને બંધ કરી દેવાનું ભૂલતા નહીં. એકદમ બરોબર આપણે ખાંડમાં તલને મિક્સ કરી લેવાના છે. તમે જોઈ શકો છો બધા જ તલ એકદમ સારી રીતે સુગર સિરપમાં કોટ થઈ ગયા છે. હવે આપણે તૈયાર મિશ્રણને ઓઇલથી ગ્રીસ કરેલા ફ્લોર ઉપર લઈ લઈશું. અત્યાર પછીની જે પ્રોસિજર છે એ કરવામાં થોડી ઉતાવળ રાખવી. ત્યારબાદ આપણે સ્પેચ્યુલાને ઓઇલવાળો કરી ઇનિશિયલી આ રીતે થોડું પ્રેસ કરીને શેપ આપી દેવાનો છે. ત્યારબાદ હવે આપણે વેલણથી ફટાફટ જેટલું પતલું વણાય એટલું આપણે વણવાનું સ્ટાર્ટ કરવાનું છે. વચ્ચે વચ્ચે આ રીતે આપણે સેટ કરતા જવાની છે ચીક્કીને. એકદમ આસાનીથી વણાઈ જશે. કોઈ પણ રોકેટ સાયન્સ નથી આમાં. તો ફટાફટ ચીક્કીને વણતા જવાનું અને જો તમારા વેલણ ઉપર ચોંટતું હોય તો ફરીથી ઓઇલ કાં તો ઘી અપ્લાય કરી એકદમ સરસ પતલી ચીક્કી વણી લેવાની છે. થોડી ઉતાવળ કરવાની છે.
ચીક્કી વણાઈ જાય ત્યારબાદ આપણે તેના પીસીસ તરત જ કરવાના છે. તો તમે કોઈ પણ આ રીતે પિઝા કટર અથવા તો ચાકુના હેલ્પથી પીસીસ કરી શકો છો. જો તમારે પરફેક્ટ માપ કરવું હોય તો તમે આ રીતે કોઈ પણ બોક્સ અથવા તો સ્કેલનો યુઝ કરીને તમે એના પીસીસ કરી શકો છો. પણ થોડી ઉતાવળ રાખી આ બધું જે વસ્તુ તમે યુઝ કરવાના હોય તમારી પાસે હેન્ડ ઓન હોવું જોઈએ, અધરવાઇઝ તમારી ચીક્કી છે એ જામી જશે અને પછી એના પીસીસ નહીં બનશે. ઓકે, તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી પતલી પાપડ જેવી ચીક્કી બનીને તૈયાર છે. એકદમ આસાનીથી આપણી ચીક્કી ફ્લોરથી અલગ થઈ ગઈ છે. હવે આપણે પહેલાં સાઇડ્સને કટ કરી લઈશું. એકદમ આસાનીથી આપણી સાઇડ્સ પણ કટ થઈ જાય છે. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી એવી આપણી ચીક્કી બની છે. તો તમે જોઈ શકો છો અંદરના જે ભાગ છે એકદમ સરસ માર્કેટમાં મળે એવા જ આપણા બન્યા છે. મેં મોટા રાખ્યા છે બિકોઝ જો તમે નાના નાના પીસ કરવા જશો ને તો ચીક્કી જામી જશે. તો થોડા મોટા મોટા પીસ કરશો તો આસાનીથી તમારા પીસ પડીને તૈયાર થઈ જશે. તો આવી જ થોડી નાની નાની બાબતોનું ધ્યાન રાખશો તો તમારી ચીક્કી પણ એકદમ આ રીતે પરફેક્ટ બનીને તૈયાર થશે. તમે ફર્સ્ટ ટાઈમ બનાવતા હો તો પણ આટલી સરસ બનશે. તો એકદમ સરસ આપણી માર્કેટમાં મળે એવી ક્રિસ્પી, ખસ્તા, શાઇનિંગવાળી તલની ચીક્કી ખાંડનો યુઝ કરીને બનીને તૈયાર છે. તો હવે પાયો લેવાની કોઈ પણ માથાકૂટ વગર તમે પણ એકવાર આ રીતે તલની ચીક્કી ઘરે જરૂરથી બનાવજો અને કેવી બની છે એ તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જેથી તમને મારા બધા જ આવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.